હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ સ્ટડી સેન્ટર ડીએમએમ. આજે આપણે શીખીશું કપડાના નામ, ક્લોથ્સ નેમ. જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેશો. ક્લોથ ક્લોથ એટલે કાપડ. ક્લોથ ક્લોથ એટલે કાપડ. ક્લોથ્સ પોશાક. ક્લોથ્સ પોશાક. બેડ ક્લોથ્સ ચાદર, રજાઈ, પથારીની વસ્તુઓ. બેલ્ટ કમરપટ્ટો. બેલ્ટ કમરપટ્ટો. બ્લેન્કેટ કામળો, ધાબળો, ધાબળો. બ્લાઉઝ પોલકું, બ્લાઉઝ, પોલકું. બોર્ડર કિનારી, બોર્ડર, કિનારી. બુશકોટ શર્ટ, બુશકોટ, શર્ટ. કેપ ટોપી, કેપ, ટોપી. કોટ ડગલો, કોટ, ડગલો. કુશન ઓશીકું, તકિયો. ધોતી ધોતિયું, ધોતી, ધોતિયું. આઈલેટ ગાજ, આઈલેટ, ગાજ. ફ્રોક ફરાક, ફ્રોક, ફરાક. ગ્લવ્સ હાથના મોજા, ગ્લવ્સ, હાથના મોજા. ગાઉન ખુલતો સ્ત્રીનો જબ્બો. હાફ પેન્ટ ચડ્ડી, હાફ પેન્ટ, ચડ્ડી. હેન્ડકરચીફ હાથ રૂમાલ, હેન્ડકરચીફ, હાથ રૂમાલ. હેટ ટોપો, હેટ, ટોપો. જેકેટ બાંયવાળી બંડી, જાકીટ. લેસ જોડા, લેસ, જોડા. લાઇનિંગ અસ્તર, લાઇનિંગ, અસ્તર. લૂપ ઘેરડાનો ગારબો, પાસ, ફાંસો. મફલર ગલપટ્ટો, ગળામાં પહેરવાનો પટ્ટો. નેપકિન નાનો ટુવાલ, નેપકિન, નાનો ટુવાલ. પેન્ટાલોન્સ સુરવાલ, તંગ પાટલોન. પેન્ટ્સ પાયજામો, પાટલોન. પેચ થીગડું, પેચ, થીગડું. પેટીકોટ ઘાઘરો, ચણિયા. પોકેટ ખિસ્સું, ગજવું, પોકેટ, ગજવું. ક્વિલ્ટ ગોદડું. સેસ દુપટ્ટો, સેસ, દુપટ્ટો. સ્કાર્ફ ગલપટ્ટો, દુપટ્ટો, ખેસ. શોલ શાલ, શોલ, શાલ. સીટ ઉછાળ, ચાદર. શર્ટ ખમીસ, શર્ટ, ખમીસ. સિલ્ક રેશમ, રેશમી કાપડ. સ્લીવ કપડાની બાંય, સ્લીવ, કપડાની બાંય. સોક્સ પગનું ટૂંકું મોજું, સોક્સ, પગનું ટૂંકું મોજું. સ્ટોકિંગ સ્ટોકિંગ્સ ઘૂંટણ સુધીના મોજા. ટેપ માપપટ્ટી, ટેપ, માપપટ્ટી. થ્રેડ દોરી, થ્રેડ, દોરી. ટોવેલ અંગૂછો, અંગ લૂછવાનો, ટોવેલ. ટ્રાઉઝર્સ લેંઘો, સુરવાલ, પાયજામો. ટર્બન પાઘડી, સાફો, ફેંટો.
ટર્બન પાઘડી, અંડરવિયર ગંજી જાંઘિયો, અંડરવિયર ગંજી જાંઘિયો, વેલ્વેટ મખમલ, વેલ્વેટ મખમલ, વેસ્ટકોટ બંડી, વેસ્ટકોટ બંડી, યાન સૂતર, યાન સૂતર, વૂલ ઊન ઊની કપડું, ઊનના કપડા. થેન્ક યુ ફ્રેન્ડ્સ. આવા જ અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.